ભલે સ્વપ્નમાં પણ મુલાકાત થઈ છે, સ્મરણની ગલીઓ ઉજળિયાત થઈ છે. કેવો સરસ મજાનો કાફિયા આવ્યો. અમારા જૂનાગઢના એક કવિ અરવિંદ પંડ્યાના બે શેર કે સાથ આપેલો સફરમાં એ ચરણને ધન્ય છે, સાથ આપેલો સફરમાં એ ચરણને ધન્ય છે, રાહમાં સાથે રહેલા એ સ્મરણને ધન્ય છે, ને એક પંખી પાંખને ફફડાવતું ઉડી ગયું એ પછીના મૌના વાતાવરણને ધન્ય છે. આમ તો હર્ષદ ચંદારાણા એવું કહેતા હોય છે કે ચાવંડથી જૂનાગઢ એ કવિતાનો રાજમાર્ગ છે. ચાવંડમાં કાંત, લાઠીમાં કલાપી, બગસરામાં મેઘાણી અને જૂનાગઢમાં નરસિંહથી મનોજ. પણ ઉર્દુના એક બહુ મોટા શાયર અબ્દુલ હમીદ અદમ એનો એક શેર અશોકમાં કે મેં થક જાતા હું લેકિન આહે માયુસી નહીં ભરતા, મેં થક જાતા હું લેકિન આહે માયુસી નહીં ભરતા, ઇસી સે રહે ગુજારો કો બડી તકલીફ હોતી હૈ. મેં થક જાતા હું લેકિન આહે માયુસી નહીં ભરતા, ઇસી સે રહે ગુજારો કો બડી તકલીફ હોતી હૈ, ઓર ગલે મિલતે હૈ આપસ મેં જભી બિછડે હુએ દો દિલ. જોગી ગલે મિલતે હૈ આપસ મેં જભી બિછડે હુએ દો દિલ, અદમ હમ બેસહારો કો બડી તકલીફ હોતી હૈ. પણ આ આ આ બડી તકલીફ એ બડી તકલીફ હોતી એ પરથી જૂનાગઢની ગઝલમાં બહુ સરસ ફાલ આવ્યો. એક બાજુ પ્રફુલ કાકાએ લખ્યું કે મને મારી રુજુતામાં ઘણી તકલીફ પહોંચી છે, સફળ તો છું સફળતામાં ઘણી તકલીફ પહોંચી છે. એક બાજુ મનોજભાઈએ લખ્યું કે બીબાના ઢાળે ઢળવામાં ઘણી તકલીફ પહોંચી છે, બરફ માફક પીગળવામાં ઘણી તકલીફ પહોંચી છે. પણ આ આ બહુ જવાબદારીપૂર્વક આ મંચ પરથી કહી રહ્યો છું કે આ બંને શેરને ચડી જાય એવો એક શેર વીરુ પુરોહિતે લખ્યો છે. અને શેર એવો છે કે જીવનનો અર્થ બીજો કંઈ નથી, બેઠો છું ગાડીમાં, જીવનનો અર્થ બીજો કંઈ નથી, બેઠો છું ગાડીમાં, ઝડપથી ઝાડવા ગણતા ઘણી તકલીફ પહોંચી છે. જીવનનો અર્થ બીજો કંઈ નથી, બેઠો છું ગાડીમાં, ઝડપથી ઝાડવા ગણતા ઘણી તકલીફ પહોંચી છે. આમ આમ પ્રવાસની વાત એટલે ઉર્વિશભાઈનો એક શેર યાદ આવે કે ફૂલોય થાય વેહવળ એવો પ્રયાસ ના કર. હમણાં આમ તો ગઈકાલે એમનો જન્મદિવસ ગયો છે એટલે આ એમને એક ગિફ્ટ રૂપે કે ફૂલોય થાય વેહવળ એવો પ્રયાસ ના કર, ઝાકળ પડેલ રસ્તે કોઈ પ્રવાસ ના કર, ને પૂજે તું સૂર્યને એ ખોટું નથી પરંતુ અંધાર ખુશનુમાં છે અમથો ઉજાસ ના કર. પૂજે તું સૂર્યને એ ખોટું નથી પરંતુ અંધાર ખુશનુમાં છે અમથો ઉજાસ ના કર. તો જૂનાગઢે જેવી રીતે ગુજરાતી ગઝલને સેવી છે એવી જ રીતે એની સમાંતર ઉર્દુની માવજત પણ જૂનાગઢે કરી છે. ડૉક્ટર સલીમ પટ્ટીવાલા આપણને યાદ આવે, લક્ષ્મણ દુબે યાદ આવે, અને અમારો ભાવલો બાપુને પણ પ્રિય છે ભાવેશ પાઠક કે ઘર કે નીચે સાજિશ ચલતી રહેતી હૈ, બુનિયાદો મેં રેત ફિસલતી રહેતી હૈ, ઘર કે નીચે સાજિશ ચલતી રહેતી હૈ, બુનિયાદો મેં રેત ફિસલતી રહેતી હૈ, ઓર માં કો જબ ભી દેખા યે મહેસૂસ હુઆ ચૂલ્હે પે એક રોટી જલતી રહેતી હૈ. માં કો જબ ભી દેખા યે મહેસૂસ હુઆ ચૂલ્હે પે એક રોટી જલતી રહેતી હૈ. તો આ બધી વાતો જ્યારે જૂનાગઢના સંદર્ભમાં કહી રહ્યો છું ત્યારે એક દુહો ફરીથી કે સંચરી સોરઠ દેશ જેન જૂનેગઢ ગયો, સંચરી સોરઠ દેશ જેન જૂનેગઢ ગયો, લીધો તેણે ન લેશ સાર્થક ભવ સંસારમાં. પણ આપણે એ નોબત નથી આવવા દેવી, આપણે ભવ સંસાર સાર્થક કરવો જ છે, અને એટલે તળેટીમાંથી જન્મેલા શબ્દની મુલાકાત આપણે લેવી છે, અને એટલે કવિ મિલિંદ ગઢવી આપની સમક્ષ રજૂ થાય છે. બાપુ જય માતાજી. આમ તો પહેલી ગઝલ જે મારે વાંચવી છે એ બાપુએ ઘણી બધી જગ્યાએ વાંચી છે સંભળાવી છે, પણ આ માધ્યમથી એમ તો લગભગ 182 દેશ એમણે કહ્યું કે આસ્થા ચેનલ તો ત્યાં સુધી મોકલવી છે પહેલીને, એટલે ધાર્યા કરતાં વહેલી થઈ ગઈ, ધાર્યા કરતાં વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ,
જાત સદંતર મેલી થઈ ગઈ ને મેં હસવાનું શીખી લીધું તો દુનિયાને મુશ્કેલી થઈ ગઈ, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ. જાત સદંતર મેલી થઈ ગઈ, મેં હસવાનું શીખી લીધું તો દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. ને ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, ઘેટા પાછળ ઘેટા ચાલ્યા. આ તારીખ નજીક આવે છે. ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, ક્યા વાત! આ ઓડિયન્સની એક મજા છે. તો ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ, મેં હસવાનું શીખી લીધું, દુનિયાને મુશ્કેલી થઈ ગઈ ને ઘેટા પાછળ ઘેટા ચાલ્યા. આ સમજણ સામે રેલી થઈ ગઈ, ઘેટા પાછળ ઘેટા ચાલ્યા. સમજણ સામે રેલી થઈ ગઈ ને બે ફળિયાએ પ્રેમ કર્યો તો, બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ. બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ ને દર્પણમાં એવું શું જોયું? દર્પણમાં એવું શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ? દર્પણમાં એવું શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ? મેં હસવાનું શીખી લીધું, સાલી દુનિયાને. પણ ગીત આજ બધાએ સંભળાવ્યું છે તો આજ હું એક ગીત સંભળાવું છું. કે ફૂલો ઉગ્યા ફળીએ, ફૂલો ઉગ્યા ફળીએ, પૂર ગુલાબી જાજમ તારા ચરણોના ચોઘડીએ. આ ફૂલો ઉગ્યા ફળીએ ને તું આવી તો પલકારાના પગરવ નીચે ધરબાયેલા અંધારાના ખૂણે ખૂણે સૂરજ ઉગ્યો. તું આવી તો પલકારાના પગરવ નીચે ધરબાયેલા અંધારાના ખૂણે ખૂણે સૂરજ ઉગ્યો. ને તું આવી તો ધુમ્મસ તૂટ્યા કલરવના કિલ્લેથી કંઈ ફરમાન વછૂટ્યા આગે આગે ક્યાંક પહાડી ઢોલ ઢબૂક્યો. તું આવી તો પલકારાના પગરવ નીચે ધરબાયેલા અંધારાના ખૂણે ખૂણે સૂરજ ઉગ્યો. તું આવી તો ધુમ્મસ તૂટ્યા કલરવના કિલ્લેથી કંઈ ફરમાન વછૂટ્યા આગે આગે ક્યાંક પહાડી ઢોલ ઢબૂક્યો. ને તું આવી છે તો સહિયારે તડકાના ચણ ધરીએ. તું આવી છે તો સહિયારે તડકાના ચણ ધરીએ. બેઠા છે ચોમાસું પંખી અવસરના ઉંબરીએ. ફૂલો ઉગ્યા ફળીએ. બીજો બન છે કે છેક સમયના છેડે કોઈ પારિજાતના ફૂલો જેવા સ્પર્શની આખી નદી મળી છે એમ કહું તો સમજી જાજે. છેક સમયના છેડે કોઈ પારિજાતના ફૂલો જેવા સ્પર્શની આખી નદી મળી છે એમ કહું તો સમજી જાજે. છેક સમયના છેડેથી ખેંચી લાવ્યો છું નદી, નદીમાં મોસમ આખી ઝબકોળી છે એમ કહું તો સમજી જાજે. છેક સમયના છેડે કોઈ પારિજાતના ફૂલો જેવા સ્પર્શની આખી નદી મળી છે એમ કહું તો સમજી જાજે. છેક સમયના છેડેથી ખેંચી લાવ્યો છું નદી, નદીમાં મોસમ આખી ઝબકોળી છે એમ કહું તો સમજી જાજે. ને ડૂબવાની વાતો સૌ જૂની, ડૂબકી ડૂબકી રમીએ તળિયે જઈને તાગ શું લેવો અધવચ્ચે ઓગળીએ. ફૂલો ઉગ્યા ફળીએ. ડૂબવાની વાતો સૌ જૂની, ડૂબકી ડૂબકી રમીએ, તળિયે જઈને તાગ શું લેવો અધવચ્ચે ઓગળીએ. પૂર ગુલાબી જાજમ તારા ચરણોના ચોઘડીએ. ફૂલો ઉગ્યા ફળીએ. પણ વાઈઝ ને તારી આંખ ઝલક ભર બતાવીએ. વાઈઝને તારી આંખ ઝલક ભર બતાવીએ. ભટકેલને ખુદાનું ખરું ઘર બતાવીએ. વાઈઝને તારી આંખ ઝલક ભર બતાવીએ. ભટકેલને ખુદાનું ખરું ઘર બતાવીએ. ને ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, તું આવ તને સેજ સમંદર બતાવીએ. ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, તું આવ તને સેજ સમંદર બતાવીએ. ને પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ,
આ મંચ બીજી કોઈ વાતો નથી એટલે કશું જ કહેતો નથી. રાહતભાઈ કહે છે એમ એ શેર ત્યાં પહોંચી જશે જ્યાંથી કીધો છે. પંડિત બિચારો ક્યારનો, પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેડી ઉપર ચડે તો કબૂતર બતાવીએ. પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેડી ઉપર ચડે તો કબૂતર બતાવીએ, ને કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા. કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા, એ માસ્તરોને એમના અક્ષર બતાવીએ. કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા. ભાઈ પ્રાધ્યાપકો બધા છે ભાઈ. કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા, એ માસ્તરોને એમના અક્ષર બતાવીએ, ને શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. છાતી ચીરીને ક્યાં સુધી ઈશ્વર બતાવીએ. શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. છાતી ચીરીને ક્યાં સુધી ઈશ્વર બતાવીએ. પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેડી ઉપર ચડે તો. પણ બાપુ થોડા ઉર્દુના શેર મારે વાંચવા છે, ભાષા થોડી બદલું. તુમ્હારે તખ્ત કો સલામ નહીં કર સકતા, તુમ્હારે તખ્ત કો સલામ નહીં કર સકતા, મેં અપને આપકો ગુલામ નહીં કર સકતા. તુમ્હારે તખ્ત કો સલામ નહીં કર સકતા, મેં અપને આપકો ગુલામ નહીં કર સકતા, ઓર ઇન્હી રગો મેં સદાકત કા ખૂન બહેતા હૈ, ઇન્હી રગો મેં. તુમ્હારે તખ્ત કો સલામ નહીં કર સકતા, મેં અપને આપકો ગુલામ નહીં કર સકતા, ઇન્હી રગો મેં સદાકત કા ખૂન બહેતા હૈ, ઇસે મેં કોડિયો કે દામ નહીં કર સકતા. નયા દસ્તૂર હોતા જા રહા હું, નઝીર સાહેબની જમીન છે. નયા દસ્તૂર હોતા જા રહા હું, મેં મિલકે દૂર હોતા જા રહા હું. નયા દસ્તૂર હોતા જા રહા હું, મેં મિલકે દૂર હોતા જા રહા હું. તું મેરી દાસ્તાને ઇશ્ક લિખના, મેં ઝલકે નૂર હોતા જા રહા હું. તું મેરી દાસ્તાને ઇશ્ક લિખના, મેં ઝલકે નૂર હોતા જા રહા હું. ઓર તેરે કુએ કા પાણી પી લિયા થા, તેરે કુએ કા પાણી પી લિયા થા, મેં તબસે ચૂર હોતા જા રહા હું. તેરે કુએ કા પાણી પી લિયા થા, તેરે કુએ કા પાણી પી લિયા થા, મેં તબસે ચૂર હોતા જા રહા હું. ઓર તેરી આંખો સે આંસુ બહે રહે હૈ, તેરી આંખો સે આંસુ બહે રહે હૈ, મેં અબ મંજૂર હોતા જા રહા હું. તેરી આંખો સે આંસુ બહે રહે હૈ મેં અબ મંજૂર હોતા જા રહા હું. તો આજ મજમૂનમાં તેરી ચોખટ પે આકર રો રહા હું, તેરી ચોખટ પે આકર રો રહા હું, મેં અપની ગર્દિશો કો ધો રહા હું. તેરી ચોખટ પે આકર રો રહા હું, મેં અપની ગર્દિશો કો ધો રહા હું. મુજે હૈરત સે દેખા કર જમાને, તેરી ચોખટ પે આકર રો રહા હું, મેં અપની ગર્દિશો કો ધો રહા હું. મુજે હૈરત સે દેખા કર જમાને, મેં પિછલે વક્ત મેં ખુસરો રહા હું. તેરી ચોખટ પે આકર રો રહા હું, મેં અપની ગર્દિશો કો ધો રહા હું. મુજે હૈરત સે દેખા કર જમાને, મેં પિછલે વક્ત મેં ખુસરો રહા હું. પણ છેલ્લા થોડા શેરથી પૂરું કરવું છે બાપુ, કે ઉસે ઉલઝન મેં રખને કા ઇરાદા ભેજ દેતા હું, ઉસે ઉલઝન મેં રખને કા ઇરાદા ભેજ દેતા હું, મેં અંદર ખત નહીં રખતા લિફાફા ભેજ દેતા હું. ઉસે ઉલઝન મેં રખને કા ઇરાદા ભેજ દેતા હું, મેં અંદર ખત નહીં રખતા લિફાફા. આમ તો બ્લેન્ક SMS જે મોકલે એના પરથી લખાયેલો શેર છે. ઉસે ઉલઝન મેં રખને કા ઇરાદા ભેજ દેતા હું, મેં અંદર ખત નહીં રખતા લિફાફા ભેજ દેતા હું. ઓર કભી કુછ ખાબ કે ટુકડે, કભી કુછ ગીત કે મુખડે, કભી કુછ ખાબ કે ટુકડે,
कभी कुछ गीत के मुखड़े ये वो भी सोचती होगी मैं क्या क्या भेज देता हूं, कभी कुछ खाब के टुकड़े, कभी कुछ गीत के मुखड़े ये वो भी सोचती होगी मैं क्या क्या भेज देता हूं ने शोभित देसाई जहां बेसी ने आज सांभड़ी रहा हो, ये शेर उनकी नजर कर रहा हूं कि महीने भर मैं करता हूं इकट्ठे आंसू के सिक्के, ये वो भी सोचती होगी मैं क्या क्या भेज देता हूं, महीने भर मैं करता हूं इकट्ठे आंसू के सिक्के फिर उसके दिल में रहने का किराया भेज देता हूं, महीने भर में करता हूं इकट्ठे आंसू के सिक्के, महीने भर में करता हूं इकट्ठे आंसू के सिक्के फिर उसके दिल में रहने का किराया भेज देता हूं, ये वो भी सोचती होगी मैं क्या क्या भेज देता हूं। छेली गजल थी पूरू करू छू। नौकर हटा दिए कभी अफसर हटा दिए, नौकर हटा दिए कभी अफसर हटा दिए हमने पुरानी सोच के दफ्तर हटा दिए, नौकर हटा दिए कभी अफसर हटा दिए हमने पुरानी सोच के दफ्तर हटा दिए और पैरों का जुर्म था मगर ठोकर के नाम पर, पैरों का जुर्म था मगर ठोकर के नाम पर लोगों ने आज मील के पत्थर हटा दिए, पैरों का जुर्म था मगर ठोकर के नाम पर लोगों ने आज मील के पत्थर हटा दिए और सारे सितारे तोड़कर आंसू बना लिए, सारे सितारे तोड़कर, सारे सितारे तोड़कर आंसू बना लिए, इन मजनूओं ने रात के जेवर हटा दिए, सारे सितारे तोड़कर आंसू बना लिए, इन मजनूओं ने रात के जेवर हटा दिए और दिन रात छत पे नाचते थे कूद कूद कर, दिन रात इन मजनूओं ने रात के जेवर हटा दिए, दिन रात छत पे नाचते थे कूद कूद कर, दिल से तेरे ख्याल